હેલો ફ્રેન્ડ્સ, હું દયા પટેલ તમારું એમડી સ્પેશિયલ રેસીપીમાં તમારું સ્વાગત કરું છું। આજે આપણે બનાવીશું એક બ્રેડનો નવો નાસ્તો જે તમે ક્યારેય પણ બનાવેલો નહીં હોય। નવી જ રીતે આપણે બ્રેડનો નાસ્તો બનાવીશું। બ્રેડ આપણે જે લીધી હોય એમાં આપણે જે સાઈડની કોર હોય તે આપણે કાઢી નાખીએ છીએ। એ કોરને આપણે આજે યુઝ કરીશું। કેવી રીતે એમાંથી કટલેસ બને એની કટલેસ બનાવીશું। હવે આને આપણે એક મિક્સર જારમાં ક્રશ કરી લઈએ। હવે આપણે અહીંયા બ્રેડનો ભૂકો કરી લીધો છે। હવે આપણે એની કટલેસ બનાવવાની તૈયારી કરશું। હવે આપણે આ બ્રેડનો ભૂકો છે એ આપણે આમાં નાખીશું અને થોડો આપણે સાઈડમાં રાખીશું, જેથી કરીને આપણે જે કટલેસ બનાવીએ એમાં આપણે ફરતી કોર લગાવવા માટે આપણે રાખશું થોડોક। એટલે આપણે અહીંયા અડધો નાખીશું ને સાઈડમાં થોડોક બહાર રાખીશું। અહીંયા મેં આટલા બટેકા લીધા છે, એને મેં બાફી લીધા છે અને આવી રીતના કટકી કરી લીધી છે। એ આપણે આમાં એડ કરી દઈશું। મેં 5 બટેકા લીધેલા છે, 5 બટેકાને મેં બાફી લીધા હતા। અહીંયા મેં આટલી ડુંગળી લીધેલી છે, 3 ડુંગળી છે, એને ઝીણી ઝીણી સમારી લીધી છે, તે પણ આપણે આમાં એડ કરી દઈશું। અહીંયા મેં 1.5 ટમેટું લીધું છે, એને પણ ઝીણું ઝીણું સમારી લીધું છે। એક કેપ્સિકમ લીધેલું છે મેં અહીંયા, એને ઝીણું ઝીણું કટિંગ કરી લીધું છે, તે પણ આપણે આમાં એડ કરી દઈશું। અહીંયા મેં ચાટ મસાલો લીધો છે, અડધી ચમચ જેટલો એડ કરીશું। સ્વાદ અનુસાર નમક એડ કરીશું। 1 ટેબલસ્પૂન જેટલો આપણે આદુ મરચાંની પેસ્ટ છે બનાવેલી છે તે એડ કરીશું આમાં। જો તમે વધારે તીખું ખાતા હોય તો તમે વધારે એડ કરી શકો છો। 1 ટેબલસ્પૂન જેટલો આપણે ચીલી સોસ નાખીશું। 1 ટેબલસ્પૂન જેટલો આપણે ટામેટો સોસ નાખીશું। અડધી ચમચ જેટલો આપણે ધાણા જીરું એડ કરીશું। અડધી ચમચ જેટલી આપણે લાલ મરચું એડ કરીશું। હવે આપણે આને મિક્સ કરી દઈએ। એકદમ સરસ આપણે બધું મિક્સ કરી દઈશું। એકવાર તમે જરૂર ઘરે ટ્રાય કરજો બનાવવાની, એકદમ બહુ મસ્ત કટલેસ બનશે આપણે। તો અહીંયા આપણું સરસ એકદમ મિક્સ થઈ ગયું છે। એકદમ આમ કટલેસ વળે એવું આપણે મિક્સ કરવાનું હતું। સરસ મિક્સ થઈ ગયું છે। તો અહીંયા આપણો મસાલો તૈયાર છે। હવે આપણે આને કટલેસ બનાવી લઈએ। આવી રીતે આપણે મસળશું। પહેલાં આવી રીતના ગોળ રાઉન્ડ કરીશું। આવી રીતે આપણે બધી જ કટલેસ બનાવી લેશું। તો અહીંયા આપણે કટલેસ બનાવી લીધી છે આવી રીતના। હવે આપણે એને સાઈડ પર મૂકીને કોર્નફ્લોર લીધો છે, એને આપણે ડોઈ લઈએ। એકદમ પતલું રાખવાનું છે। અહીંયા કોર્નફ્લોર લીધેલો છે આપણે, જેમ કે આપણે ચણાનો લોટ લઈએ એમાં કેમ આપણે કચોરી આપણે આવી રીતના। હવે કોર્નફ્લોરને આપણે પલાળી દઈશું। હવે આપણે આને બરાબર આવી રીતના મિક્સ કરીશું। આપણે આને પતલો જ રાખીશું, એકદમ ખાલી આપણે કટલેસને કોટ કરવા માટે જ આપણે આ કોર્નફ્લોરનો યુઝ કરવાનો છે, એટલે એકદમ ક્રિસ્પી થાય। તો અહીંયા આપણે કોર્નફ્લોરને ડોઈ નાખ્યું છે। હવે આપણે તેલ મૂકી દઈએ। અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે, ત્યાં સુધીમાં આપણે કટલેસને કોટ કરી દઈએ। આપણે અહીંયા એક કટલેસ લીધી છે, એને આવી રીતે આમાં આવી રીતે કરીને આપણે આમાં ફરતી જગ્યાએ આપણે જે ભૂકો બાકી રાખ્યો હતો બ્રેડનો એને આપણે આવી રીતે કોટ કરીશું। તમે જો 2 વાર કોટ કરવા માંગતા હોય તો 2 વાર પણ કરી શકો છો। આવી રીતે
એકદમ સરસ આપણી ક્રિસ્પી કટલેસ બનશે. આવી જ રીતે આપણે બધી કટલેસને આવી રીતે કરી દઈશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં કટલેસ એડ કરીશું. ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખીશું જેથી કરીને એકદમ ક્રિસ્પી થાય. પછી આપણે આને તળવા દઈશું અને તેલ પણ આપણે ધીમું જ આવવા દેવાનું છે, બહુ તેલ પણ ન થવા દેવાનું. એકદમ ક્રિસ્પી આપણી કટલેસ બની ગઈ છે. જો મિત્રો તમને આ રેસીપી પસંદ આવે તો અમારી ચેનલને લાઈક કરજો અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો હવે આપણે આને સર્વ કરી દઈએ. બ્રેડનો નવો નાસ્તો કટલેસ તમે જરૂર ઘરે એક વખત ટ્રાય કરજો. ઓછા ટાઈમમાં પણ બની જશે આ. અને તેલ પણ આપણે એકદમ સરસ, તેલ પણ નથી પીતોલું, એકદમ સરસ ક્રિસ્પી આપણી કટલેસ બનેલી છે. નાના છોકરાઓને પણ વધારે ભાવશે. ગ્રીન ચટણી સાથે આપણે કટલેસ ખાશું. એકદમ ક્રિસ્પી આપણી કટલેસ તૈયાર છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને કમેન્ટમાં જરૂર જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. આવી અવનવી વાનગીઓ જોવા માટે અમારા બેલ બટન પર ક્લિક કરજો. થેન્ક યુ સો મચ.